હવે આપણે વાત કરીશું સ્વાધ્યાય 1.2 ના દાખલા નંબર 6 ની ગણ બરાબર આપેલ છે 1 2 3 ગણ ની બરાબર આપેલ છે 4 5 6 7 વિધેય આપેલ છે વિધેય f a થી b વિધેય f a થી b એની અંદર ઘટક આપેલા છે m બરાબર 1 4 વિધેય f એથી b પરનો આપેલું છે તો આપણે આ રીતે લખીશું a અને b a થી b પરનો છે એટલે કે અહીંયા અસર પ્રદેશ એ અહીંયા અસર સપ્રદેશ થી ગણ એના બધા ઘટકો લખી દઈએ ગણ એના ઘટકો લખીએ 1 2 3 ગણ b ના ઘટકો અહીંયા લખીશું 4 5 6 7 હવે આપણે ક્રમિક જોડણી જોડીએ 1 થી 4 1 4 2 5 3 6 3 6 આ પ્રમાણે સ્પષ્ટ દેખાય છે કે આ વિધેય કેવું છે કે બે કઈ ઘટકો બે x ની કિંમત બદલાય તો આ તરફ fx ની કિંમત પણ બદલાય છે સ્પષ્ટ દેખાય છે કે વિધેય કેવું છે 1 તો આ લખીશું અહીં સ્પષ્ટ છે કે અહીં સ્પષ્ટ છે કે fa 1 1 વિધેય છે fa 1 1 વિધેય છે હવે ધ્યાન આપજો હવે ખાસ ધ્યાન આપજો અહીંયા ઘટક ખાલી પડે છે તો આ વિધેય કહેવાશે સપ્રદેશમાં કોઈ ઘટક ખાલી પડે તો વિધેય કહેવાશે પણ જો કદાચ આ બાજુનો ઘટક ખાલી પડે તો વિધેય નહીં કહેવાય નહીં માની લો કે આ રીતે છે 1 2 3 4 આ રીતે 4 5 6 7 4 માટે તમને કોઈ ક્રમિક જોડ મળે જ નહીં 4 નું પ્રતિબિંબ મળે જ નહીં તો આ વિધેય ના કહેવાય પ્રદેશમાં કોઈ ઘટક ખાલી પડવો ના જોઈએ સબ પ્રદેશમાં પડી ચાલે તો આને વિધેય કહેવાય પણ મેં કીધું તો આગળ કીધું તે પ્રમાણે આ વ્યાપ પર વિધેય ના કહેવાય સબ પ્રદેશમાં કોઈ ઘટક ખાલી પડે તો એને વ્યાપ પર વિધેય નહીં કહેવાય આ વિધેય કહેવાશે પરંતુ વ્યાપ પર વિધેય નથી અહીંયા આપણે વ્યાપ તો કે વ્યાપ તો છે કે નહીં એની તો ચર્ચા કોઈ કરવાની નથી માત્ર એક એક છે કે નહીં એની ચર્ચા કરવાની છે તો અહીંયા સ્પષ્ટ છે કે f એ એક એક વિધેય છે દાખલા નંબર 7 નીચે આપેલ પ્રત્યેક પ્રશ્નમાં આપેલા વિધેય એક એક છે કે નહીં આપેલા વિધેય એક એક છે કે નહીં વ્યાપ્ત છે કે નહીં અથવા એક એક કરે વ્યાપ્ત છે કે નહીં તે નક્કી કરવાનું છે જવાબનું સમર્થન પણ કરવાનું છે ઓકે તો આ બે વિધેયની આપણે વાત કરવાની છે એક એક છે કે નહીં વ્યાપ્ત છે કે નહીં તેમાં નંબર એક આપણે લઈએ નંબર એક લઈએ f r થી r fx બરાબર 3 માઇનસ 4x fx બરાબર 3 માઇનસ 4x મેં તમને આગળ પણ કહ્યું હતું કે જો વિધેય r થી r નું હોય વિધેય r થી r નું હોય અને x ની મહત્તમ ઘાત 1 હોય ચેક કરો અહીંયા x ની મહત્તમ ઘાત 1 જ છે તો આ વિધેય કેવું થઈ જશે સુડે x ની મહત્તમ ઘાત 1 હોય r થી r હોય તો વિધેય થઈ જશે સુરેખ
અને સુરેખ વિધેય કેવો હશે એક એક અને વ્યાપ્ત હશે એક એક તરી વ્યાપ્ત હશે એમસીક્યુ માં આવે તો ડાયરેક્ટ આપણે આ રીતે લખી શકીએ આ રીતે આપણે એમસીક્યુ માં કદાચ આવે તો આપણે ડાયરેક્ટ ખબર પડી જાય કે સુરેખ વિધેય છે એટલે એક એક તરી વ્યાપ્ત હશે પણ જો ગણતરીમાં પૂછાય તો આપણે ડાયરેક્ટ લખી શકીએ નહીં ગણતરીમાં આપણે ગણતરી બતાવવી પડશે તો જો સુરેખ વિધેય પર આપણે ખબર અહીંયા તો પડી ગઈ છે x ની મહત્તમ ઘાત 1 છે r થી r નો વિધેય છે સુરેખ થઈ ગયું તો સુરેખ વિધેય એક એક તરીકે વ્યાપ્ત કરી કે સાબિત કરવાનું આ રીતે કરી દેવાનું એક એક વિધેય આ રીતે આપણે બતાવીએ આ રીતે સાબિત કરીશું fx1 = fx2 લઈશું fx1 x ની જગ્યાએ મૂકીશું x1 ત્યાં થી છે 3 માઈનસ 4x1 = 3 માઈનસ 4x2 3 3 ઉડી જશે માઈનસ 4x1 = થઈ જશે માઈનસ 4x2 માઈનસ 4 માઈનસ 4 ઉડી જશે x1 = x2 fx1 બરાબર fx2 લઈશું અને જો x1 બરાબર x2 સાબિત થઈ જાય તો વિધેય એક એક કહેવાશે તો અહીંયા કહીશું f a એક એક વિધેય છે એક એક વિધેય છે x1 બરાબર x2 આવી જાય તો આપણે એક એક વિધેય કહીશું હવે વાત કરીશું આપણે વ્યાપ્ત વિધેયની આપણે વાત કરીશું વ્યાપ્ત વિધેયની તો વ્યાપ્ત વિધેયની અંદર આપણે y બરાબર fx લઈશું y બરાબર fx fx ની અહીંયા y fx ની જગ્યાએ અહીંયા કિંમત મૂકીશું 3 માઈનસ 4x 4x આ તરફ x ને કરતા બનાવવાનો y બરાબર fx લેવાનો fx ની કિંમત મૂકવાની x ની કરતા બનાવીશું તો આ રીતે 4x બરાબર થઈ જશે 3 માઈનસ y તો x બરાબર આવશે 3 માઈનસ y / 4 આ રીતે હવે આ કિંમત આપણે fx માં ફરીથી મૂકવાની હવે લખીશું હવે fx બરાબર 3 માઈનસ 4x x ની આ કિંમત વળી પાછી મૂકવાની x ની જગ્યાએ મૂકીશું 3 માઈનસ y / 4 3 માઈનસ 4 x ની જગ્યાએ વળી પાછા આપણે મૂકી આર્યા 3 માઈનસ y / 4 4 4 ઉડી જશે 4 4 ઉડી જશે 3 માઈનસ y તો 3 માઈનસ 3 વત્તા y પ્લસ y આ પ્રમાણે જો જવાબ y આવે y બરાબર fx લઈએ fx ની કિંમત મૂકીને x ની કરતા બનાવવાના x ની આ કિંમત વળી પાછી આપણે fx માં મૂકીએ અને જવાબ જો y આવે તો વિધેય વ્યાપ્ત કહેવામાં આવશે તો આપણે કહીશું જેલ પર f એ વ્યાપ્ત વિધેય છે f એ વ્યાપ્ત વિધેય છે એક એક વિધેય હોય તો આપણે આ રીતે સાબિત કરવાનું અહીંયા કોઈ પેલો ક્વેશ્ચન બનાવવાની જરૂર નથી આ પ્રમાણે કોઈ કોષ્ટક બનાવીશું નહીં એક એક વિધેય માટે યાદ રાખજો આ પ્રમાણે સરળતાથી આપણે આ રીતે સાબિત કરી દઈશું અહીંયા આપણે જોયું તો ખબર પડી જશે કે x ની મહત્તમ ઘાત 1 છે r થી r નો વિધેય છે એટલે કે એક એક વિધેય છે સુરેખ વિધેય છે સોરી સુરેખ વિધેય છે સુરેખ વિધેય આપણે જોઈ ખબર પડી જશે એટલે આપણે આ રીતેની સાબિતી આપી દેવાની એક એક આ રીતે સાબિત કરવાની fx1 બરાબર fx2 કરીને અને વ્યાપ્ત આ રીતે આપણે સાબિત કરવાનું રહેશે અહીંયા છેલ્લે આપણે લખીશું ડેરપોર્ટ f એ એક એક અને વ્યાપ્ત વિધેય છે એક એક અને વ્યાપ્ત વિધેય છે એક નોટ કરીને આપણે લખીએ એક નોટ કરીને લખીશું અહીં f r થી r છે તથા f માં x ની મહત્તમ ઘાત x ની મહત્તમ ઘાત 1 હોવાથી x ની મહત્તમ ઘાત 1 હોવાથી f એ સુરેખ વિધેય છે f એ સુરેખ વિધેય છે અને સુરેખ વિધેય હંમેશા એક એક અને વ્યાપ્ત વિધેય છે સુરેખ વિધેય
एक एक अने व्याप्त विधेय हो, एक एक अने व्याप्त विधेय हो, सुरेख विधेय, एक एक अने व्याप्त विधेय हो जाए। बीजा नंबर में जोईशुं बीजा नंबर में आपणे जोईए एफ आर्थिया, एफ आर्थिया एफ एक्स बराबर वन प्लस एक्स एफ एक्स बराबर लिखू वन प्लस एक्स हम ध्यान आपजो आ प्रमाण एफ एक्स बराबर एक्स नो वर्ग हो एफ एक्स बराबर एक्स नो वर्ग हो तो आप आ प्रमाण जो प्रदेश और सप्रदेश लीए छे ए प्रमाण जवाब आ प्रमाण हो एफ एक्स बराबर मान लो कि मानांक में एक्स हो एफ एक्स बराबर हो पूर्णांक एक्स आ बदा जय आता हो तो आप आयोग कर सरलता की आप प्रदेश और सप्रदेश ने गण तरीके लैने आप सरलता एक एक तरह व्याप्त साबित कर देना सुरेख विधि में आ रीते जवा सुरेख विधि में आप आ रीते जीशू कोई पण सुरेख विधि हो અહીંયા વર્ગ પ્લસ એક્સ છે એટલે કે એક્સ નો વર્ગ આવી ગયો એક તો અચલ છે તો આપણે આ રીતે લઈશું એક એક અને વ્યાપ્ત પ્રદેશ અને સપ્રદેશ આપણે લખીને સાબિત કરીશું તો અહીંયા આ રીતે લઈશું આર્થિયા છે એટલે આર્થિયા અહીંયા બધી કિંમત આવી છે પૂર્ણાંક અપૂર્ણાંક ચલો અમુક આપણે કિંમત લઈએ 0 माइनस 1 माइनस 2 ए બે આ પ્રમાણે અપૂર્ણાંક કિંમતો પણ આવાની અહીંયા મે લખી નથી પણ આવશે પ્રદેશ આ એટલે કે પૂર્ણાંક અપૂર્ણાંક બધી કિંમતો આવશે હવે ચલો x બરાબર શું છે 1 + x² 0 નો જવાબ શું આવે 0 નો જવાબ આવે 1 + 0 નો વર્ગ એટલે કે 1 થઈ જશે 1 નો જવાબ શું આવશે 1 નો વર્ગ એટલે કે 1 + 1 = બેનો જવાબ કેટલો આવે 1 + 2 નો વર્ગ એટલે કે 1 + 4 = 5 માઈનસ 1 નો જવાબ કેટલો આવશે 1 + 1 = 2 માઈનસ 2 નો જવાબ 1 + 4 = 5 f ઓફ 1 નો જવાબ અને f ઓફ -1 નો જવાબ સમાન જ આવશે 2 2 f ઓફ 2 અને f ઓફ -2 નો જવાબ પણ સમાન આવશે આ રીતે સ્પષ્ટ વસ્તુ છે કે x નો વર્ગ છે એટલે કે एक नो वर्ग ने माइनस एक नो वर्ग समान था, बेनो वर्ग ने माइनस बेनो वर्ग पर समान थे से, तो आपने यहाँ लिखिए जीरो, एक, बे, त्रण, चार, पांच हो गए यहाँ लिखे, माइनस एक माइनस बे हो गए यहाँ लिखे आपने लिखी शुम, जीरो ना जवाब आ से, जीरो ना जवाब आ से एक, ओके, आने के, एक नो जवाब आ से, बे કેટલો જવાબ આવશે 2 બે નો જવાબ આવશે 5 બે નો જવાબ આવશે 5 માઈનસ 1 નો જવાબ આવશે 2 માઈનસ 1 નો જવાબ આવશે 2 માઈનસ 2 નો જવાબ આવશે 5 માઈનસ 2 નો જવાબ આવશે 5 માઈનસ 2 નો જવાબ આવશે 5 તો અહીંયા સ્પષ્ટ દેખાય છે કે માઈનસ 1 + 1 નો જવાબ સમાન આવશે માઈનસ 2 + 2 નો જવાબ પણ સમાન આવશે એ પ્રમાણે આગળ માઈનસ 3 + 3 નો જવાબ પણ સમાન આવશે વિધે સ્પષ્ટ દેખાય છે કે અલગ અલગ કિંમતો માટે સમાન જવાબ મળે છે એટલે કે વિધે એક જ નથી અનેક છે વ્યાપ્ત વિચાર આપણે વાત કરીશું પછી અહીંયા પહેલા ચલો એક એક લખી દઈએ એફ એ એક એક વિધે નથી એફ એ એક એક વિધે નથી હવે તમે જાતે વિચારો આ બધી જે ઋણ કિંમતો છે આ બધી ઋણ કિંમતો આની અંદર તો આવશે જ સપ્રદેશ આની અંદર તો આવશે પરંતુ fx ની કિંમત કદી ઋણ આવશે નહીં x નો વર્ગ કેટલો થશે ગ્રેટર ઇક્વલ 0 x નો વર્ગ થાય 0 અથવા 0 થી વધુ અહીંયા 1 + x² છે બંને બાજુ આપણે 1 ઉમેરી દઈએ બંને બાજુ આપણે 1 ઉમેરી દઈએ तो 1 + x² ની જગ્યાએ થશે fx એની જગ્યાએ થશે fx તો fx ની કિંમત કેટલી આવે છે 1 અથવા 1 થી વધુ
fx ની કિંમત આવે છે 1 અથવા 1 થી વધુ fx ની કિંમતોનો ગણક શું કહેવાશે વિસ્તાર કહેવાશે એ શું કહેવાશે વિસ્તાર તો અહીંયા લખીશું therefore વિસ્તાર r વિધેયક છે એટલે કે r લખાય શું થઈ જશે 1 થી ઇન્ફિનિટી 1 થી વધુ એટલે કે 1 થી ઇન્ફિનિટી એક લેવાનો છે એક પડ્યું છે એટલે એક આગળ આ પ્રમાણે આપણે r ત્રણ કરીશું ક્લોઝ ઇન્ટરવલ કરીશું 1 થી ઇન્ફિનિટી થઈ બરોબર આટલો હશે નોટ ઇક્વલ ટુ સપદિશ r નોટ ઇક્વલ ટુ સપદિશ r વિસ્તાર નોટ ઇક્વલ ટુ સપદિશ તો લખીશું ધેરફોર ધેરફોર f a વ્યાપ્ત વિધેય નથી f એ વ્યાપ્ત વિધેય નથી ધેરફોર f એક પણ નથી અને વ્યાપ્ત વિધેય પણ નથી હવે લઈએ દાખલા નંબર 8 a અને b આપેલા ગણ છે સાબિત કરો કે f a ક્રોસ b થી b ક્રોસ a a ક્રોસ b થી b ક્રોસ a f of ab is equal to b વિધેય શું કહે છે અંતરની ક્રમિક જોડ કઈ છે ab છે તેનો જવાબ શું થાય ba એટલે કે જોડ ઊંધી કરી દેવાનું ba દ્વારા વ્યાખ્યાયિત વિધેય એક એક કણે વ્યાપ્ત છે a અને b આપેલા ગણ છે પ્રદેશ કેટલો છે a ક્રોસ b સપ્રદેશ કેટલો છે b ક્રોસ a અને f ઓફ ab બરાબર છે b તો આ વિધેય એક એક કણે વ્યાપ્ત બતાવવાનું છે અહીંયા ધ્યાન આપો ગણ a અને b ના કોઈ ઘટકો આપેલા નથી ગણ a અને b એમ લખ્યું છે આપેલા ગણ છે તો આપણે કામ કરીએ અહીંયા આપણે ધારી દઈશું ધારો કે ગણ a ઇઝ ઇક્વલ ટુ લેસ સ્મોલ a સ્મોલ b સ્મોલ a સ્મોલ b ગણ b બરાબર લેસ cd ગણ b બરાબર લેસ cd હવે આપણે a ક્રોસ b અને b ક્રોસ a શોધીશું સૌપ્રથમ આપણે શોધીએ a ક્રોસ b તો ગણ એની જગ્યાએ આવશે ab ક્રોસ b ની જગ્યાએ આવશે cd ક્રોસ ગુણાકાર કરીએ આપણે તો થઈ જશે ac ac ad ac ad bc bc અને bd આ પ્રમાણે હવે એ પ્રમાણે b ક્રોસ a શોધીશું b ક્રોસ a શોધીશું તો અહીંયા ગણ b પહેલો રાખીશું ગણ b પહેલો રાખીએ cd ક્રોસ ગણ a ગણ એટલે કે ab ક્રોસ ગુણાકાર કરીશું થઈ જશે ca cd da અને db db આ પ્રમાણે હવે આપણે લખીશું અહીં અહીં f a ક્રોસ b થી b ક્રોસ a ક્રોસ b થી b ક્રોસ a f of ab is equal to b હવે આપણે પહેલા સપ્રદેશ પહેલા પ્રદેશ લખીએ a ક્રોસ b બાજુમાં એનો સપ્રદેશ લખીએ b ક્રોસ a b ક્રોસ a a ક્રોસ b ના ઘટકો લખીશું a ક્રોસ b ના ઘટકો આપણે લખીએ ac ad bc bd a ક્રોસ b ના ઘટકો ac ad bc
અને b ઓકે આ તરફ છે b ક્રોસ a છે તો b ક્રોસ a ના ઘટક લખીએ ca ચાલો તો છે ca એના પછી cb એના પછી છે cb એના પછી da એના પછી da અને આ છે db હવે આપણે ક્રમયુક્ત જોડને જોડીશું આપણે વિધેય કહે છે f ઓફ ab નો જવાબ આવે ba અંદરની જોડ આપણે ઊભી કરી દઈશું ac હોય તેનો જવાબ આવશે ca c ab હશે તો d ab હશે તો ba આ રીતે bc હશે તો cd થઈ જશે bc હશે તો cd bd હશે તો db આ પ્રમાણે ચેક કરેલો વિધેય એક એક છે વિધેય એક એક છે વ્યાપ્ત પણ છે સપ્રદેશમાં એક પણ ઘટક ખાલી પડે નથી તો લખીશું અહી સ્પષ્ટ છે કે f a 1 અને વ્યાપ્ત છે એક એક અને વ્યાપ્ત છે અહીંયા આપણે ગણે બરાબર ab લીધા b બરાબર cd લીધા આ સિવાય પણ તમે બીજા કોઈ પણ ઉદાહરણ આની અંદર લઈ શકો છો એવું જરૂર નથી કે આ રીતે લેવું 1 2 3 4 લઈને પણ તમે ચેક કરી શકો છો દાખલા નંબર 9 જોઈએ ધારો કે f n થી n f ઓફ n ઇઝ ઇક્વલ ટુ છે n / 1 ભાગ્યા n / 2 વિધેય n વિધેય f ઓફ n ની અંદર બે વિકલ્પ પડે છે જો n ની કિંમત અયુગ્મ હોય અંદર રહેલો n અયુગ્મ હોય તો આપણે f ઓફ n બરાબર લઈશું n / 1 / 2 જો અંદરનો n અયુગ્મ હોય તો f ઓફ n બરાબર લઈશું n / 1 / 2 જો અંદરનો n યુગ્મ હોય n યુગ્મ હોય તો આપણે f ઓફ n બરાબર લઈશું n / 2 પ્રત્યેક n બિલોંગ ટુ કેપિટલ n એટલે કે અહીંયા પ્રત્યેક સ્મોલ n ની કિંમત બિલોંગ ટુ કેપિટલ n માંથી લઈશું એટલે કે પ્રાકૃતિક સંખ્યા લઈશું 1 2 3 વગેરે આમે અહીંયા લખેલું છે પ્રદેશ કેટલો છે કેપિટલ n એટલે કે આ ના લખેલું હોય તો પણ ચાલે પ્રાયર ની કિંમત આપણે પ્રદેશમાંથી લેવાની સ્પષ્ટ છે કે કેપિટલ n છે એટલે એ સમય આ ના લખેલું હોય તો પણ આપણે ખબર પડી જશે કે પ્રત્યેક n બિલોંગ ટુ કેપિટલ n છે હવે આ વ્યાખ્યાયિત વિધેય છે આ પ્રમાણે વિધેય f એ એક એક છે કે નહીં તથા વ્યાપ્ત છે કે નહીં તે નિશ્ચિત કરવાનું છે તો ચેક કરીશું કે આ વિધેય એક એક છે કે નહીં વ્યાપ્ત છે કે નહીં તમારા જવાબનું સમર્થન કરો આ પ્રમાણે જો વિધેયની અંદર બે વિકલ્પ પડતા હોય તો આપણે જે પ્રમાણે આ રીતે કરીએ છીએ જે કોષ્ટક આપણે બનાવીએ છીએ પ્રદેશ અને સપ્રદેશના એ જ રીતે અનુકૂળ આવશે અહીંયા લખીશું વિધેય f n થી n f ઓફ n ઇઝ ઇક્વલ ટુ અહીંયા લખીશું n / 1 / 2 n / 2 આ રીતે n અયુગ્મ n અયુગ્મ n યુગ્મ આ રીતે તો અહીંયા આપણે આ રીતે બતાવીશું n થી n છે પ્રદેશ n સપ્રદેશ પણ n થશે n છે એટલે કે 1 2 3 4 5 6 વગેરે કિંમતો થશે આ બાજુ પણ એ પ્રમાણે 1 2 3 વગેરે કિંમતો થશે હવે ચાલો આપણે પહેલા એક લઈએ એક અયુગ્મ છે તો અહીંયા જઈશું અયુગ્મમાં એક અયુગ્મ છે
એટલે કે આપણે f ઓફ n બરાબર n વત્તા 1 ભાગ્યા 2 લખીશું. તો એક જ જવાબ શું આવશે 1 વત્તા 1 ભાગ્યા 2 એટલે કે 1 જ આવશે 2 ભાગ્યા 2 એટલે કે 1 એકનો જવાબ આવશે 1. ઓકે ચલો પછી બે લઈ બે યુગ્મ છે એટલે કે અહીંયા જઈશું f ઓફ n બરાબર શું લીધું છે n / 2 યુગ્મ હોય તો અહીંયા તો હું કોઈની જગ્યાએ 2 મૂકો તો 2 ભાગ્યા 2 બરાબર 1 થઈ જશે એટલે કે 2 નો જવાબ પણ 1 જ આવશે 2 નો જવાબ પણ 1 જ આવશે ઓકે એ પ્રમાણે લઈએ 3 એ પ્રમાણે આ લઈશું 3 તો 3 અયુગ્મ એટલે કે વળી પાછું અહીંયા લઈશું n ની જગ્યાએ 3 મૂકીએ તો 3 વત્તા 1 ભાગ્યા 2 4 ભાગ્યા 2 એટલે કે જવાબ આવશે 2 3 નો જવાબ આવશે 2 ઓકે ચલો એ પ્રમાણે 4 ની વાત કરીએ 4 યુગ્મ હોવાથી અહીંયા લઈશું n ની જગ્યાએ 4 મૂકીએ તો 4 ભાગ્યા 2 એનો જવાબ આવશે 2 4 નો જવાબ આવશે 2 ઓકે હવે 5 લઈએ 5 યુગ્મ છે અહીંયા આવીશું 5 વત્તા 1 ભાગ્યા 2 એટલે કે 6 ભાગ્યા 2 બરાબર જવાબ થશે 3 5 નો જવાબ આવશે 3 એ પ્રમાણે 6 ની વાત કરીએ 6 યુગ્મ હોવાથી અહીંયા આવીશું 6 ભાગ્યા 2 જવાબ થઈ જશે 3 ઓકે આ પ્રમાણે તો અહીંયા તમે ચેક કરો વિધેય એક એક થશે નહીં થાય એક નો જવાબ 1 આવ્યો 2 નો જવાબ પણ 1 આવે છે 3 નો જવાબ 2 આવ્યો 4 નો જવાબ 2 આવ્યો અલગ અલગ કિંમતો માટે સમાન જવાબ મળે છે એટલે કે f 1 1 નથી f 1 1 નથી હવે આપણે વ્યાપ્તની વાત કરીએ હવે આપણે વ્યાપ્તની વાત કરીએ તો વ્યાપ્ત થશે સપ્રદેશમાં એક પણ કિંમત ખાલી પડશે જાતે વિચારો સબ પ્રદેશમાં આગળ બધી આગળ કિંમતો આવશે 4 આવશે 5 આવશે 6 આવશે શું એમાંની એક પણ કિંમત ખાલી પડશે નહીં પડે તમે જાતે જોઈ શકો છો અહીંયા તમે આગળ 7 લેશો આગળ આપણે 7 લઈએ તો 7 નો જવાબ કેટલો આવે 7 વત્તા 1 ભાગ્યા 2 એટલે કે 8 ભાગ્યા 2 બરાબર 4 4 આવી જશે અથવા ડાયરેક્ટ અહીંયાથી ખબર પડી છે ચેક કરો n યુગ્મ હોય તો આપણે f ઓફ n બરાબર લઈએ છીએ 2 એટલે કે 8 લઈએ 8 યુગ્મ 8 યુગ્મ છે તો અહીંયા આવીશું 8 ભાગ્યા 2 બરાબર જવાબ આવશે 4 તો 4 ખાલી નહીં પડે એ પ્રમાણે 5 તો આપણે 10 લઈશું 10 લઈશું 10 યુગ્મ હોવાથી f ઓફ 10 બરાબર જવાબ આવે 10 ભાગ્યા 2 બરાબર 5 તો 5 પણ આવી જશે 8 નો જવાબ આવશે 8 આવી જશે 8 હશે તો આ બાજુ આવશે 4 10 હશે તો 5 એ પ્રમાણે 12 હશે તો 6 12 ના અડધા 6 તો એ પ્રમાણે આવી જશે 14 ના અડધા 7 બરોબર 12 હશે તો 6 આવશે 14 હશે તો 7 આવશે 14 હશે તો 7 એક પણ જવાબ ખાલી નહીં પડે અહીંયા એક પણ ઘટક ખાલી પડવાનો નથી એટલે કે f વ્યાપ્ત થશે તો અહીંયા લખીશું અહીંયા લખીશું અહીં સ્પષ્ટ છે કે f એ 1 1 નથી અથવા અનેક 1 છે 1 1 નથી તથા f 1 1 નથી તથા f 1 તથા f વ્યાપ્ત છે પરંતુ ચલો આપણે પરંતુ લખીશું અહીંયા f એ 1 1 નથી પરંતુ f એ વ્યાપ્ત છે દાખલા નંબર 10 જોઈએ અહીંયા
गणे बराबर आपेल छे r 3 એટલે કે ગણ એમાં બધી વાસ્તવિક સંખ્યા આવી જશે સિવાય 3 નહીં આવે એ સિવાયની દરેક વાસ્તવિક સંખ્યા ગણ એની અંદર આવી જશે ગણ વિમાય પ્રમાણે એક સિવાયની તમામ વાસ્તવિક સંખ્યાઓ આવી જશે fx બરાબર આપી છે x 2 / x 3 દ્વારા વ્યાખ્યાયિત વિધેય f a થી b નો વિચાર કરો સુ f એક એક તને વ્યાપ્ત છે ઓકે a થી b ના વિધેયની અહીંયા વાત કરેલી છે એક એક તને વ્યાપ્ત છે કે નહીં આપણે ચકાસીશું તો અહીંયા લખીશું આપણે અહીં ગણે બરાબર r 3 અને ગણ b બરાબર r minus 1 f a થી b f a થી b f x બરાબર લઈશું x minus 2 upon x minus 3 f x બરાબર લઈશું x minus 2 upon x minus 3 અહીંયા પણ ધ્યાન આપજો આપણે જે પ્રમાણે સુરેખ વિધેયમાં કરીએ છીએ સુરેખ વિધેય આવે ax / b વાળું તો આપણે આને એક એક તને વ્યાપ્ત કેવી રીતે સાબિત કરીએ છીએ ખબર છે કે fx1 fx2 લેવાનું અને x1 x2 સાબિત કરીએ એટલે કે એક એક થઈ જશે અને વ્યાપ્ત કેવી રીતે સાબિત કરીએ છીએ પણ ખબર છે સેમ એ રીતે અહીંયા વાપરીશું આ સુરેખ વિધેય તો ના કહેવાય પણ ઉપર જુઓ ઉપર x ની ઘાત છે નીચે પણ x ની ઘાત છે ઉપર અને નીચે બંનેમાં x ની એક એક ઘાત હોય તો આ રીતે આપણે એક એક તને ઘાત સાબિત કરીશું તો આપણે લખીશું એક એક વિધે આ રીતે એક એક વિધે તો સૌ પ્રથમ તો લઈશું fx1 is equal to fx2 x ની જગ્યાએ મૂકીશું x1 અહીંયા મૂકીશું x1 x1 minus 2 upon x1 minus 3 અહીંયા x2 છે તો x ની જગ્યાએ મૂકીશું x2 x2 minus 2 upon x2 minus 3 આ રીતે આ તરફનો ગુણાકાર કરીએ x1 minus 2 into x2 minus 3 is equal to આ બેનો ગુણાકાર કરીશું x1 minus 3 into x2 minus 2 ગુણાકાર કરીએ x1 નો ગુણાકાર x2 સાથે તો x1 into x2 minus 3 x1 minus 2 x2 minus minus plus 4 થશે એ પ્રમાણે x1 x2 નો ગુણાકાર x1 into x2 x1 અને 2 નો ગુણાકાર minus 2 x1 આ થઈ જશે minus 3 x2 ને minus minus plus 4 થઈ જશે x1 x2 x1 x2 કેન્સલ પ્લસ 100 પ્લસ 100 પણ કેન્સલ થઈ જશે વધશે શું માઇનસ 3 x1 માઇનસ 2 x2 બરાબર માઇનસ 2 x1 માઇનસ 3 x2 3 x2 આ બાજુ લઈએ માઇનસ 3 x2 આ બાજુ લઈએ તો આ બની જશે પ્લસ 3 x2 માઇનસ 2 x2 માઇનસ x2 એક બાજુ કરી દઈએ અને x1 એક બાજુ કરી દઈએ તો x2 આ બાજુ આવશે x2 એમ નહીં આ x1 આ બાજુ આવશે 3 x1 માઇનસ 2 x1 આ પ્રમાણે તો અહીંયા થઈ જશે 3 x2 માંથી 2 x2 જશે તો થઈ જશે x2 અહીંયા થઈ જશે x2 અને આ તરફ 3 x1 માંથી 1 x 2 x1 જશે તો થઈ જશે x1 x1 બરાબર x2 થશે એટલે કે થઈ ગયું કે x1 બરાબર x2 આવી જાય તો આપણે કહીશું ધ્યાન પર એ કે ફરી ચલો ઉપર લખીશું અહીંયા તો લખીશું ધ્યાન પર x2 is equal to x1 ધ્યાન f a એક એક વિધેય છે f a એક એક વિધેય છે હવે આપણે વાત કરીશું વ્યાપ્ત વિધેયની
व्याप्त विधि में आपने बात करिए तो व्याप्त विधि में आपने सर्वप्रथम तो y बराबर fx लेशु। सर्वप्रथम तो आपने y बराबर fx लेशु तो y इक्वल टू fx ने आपने कीमत लिखिए fx ने आपने कीमत लिखिए x माइनस में अपॉन x माइनस 3 यहां की आपने x ले करता बनावा y बराबर fx लेवानो fx ની કિંમત મૂકીને x ની કરતા બનાવો તો x ની કરતા આપણે બનાવીશું x 3 x 2 xy 3y બરાબર x 2 x અહીંયા પણ છે બે જગ્યાએ છે તો x ની એક જગ્યા લઈ દઈશું x ની બાજુ કરીને કરતા બનાવીશું તો અહીંયા xy x is equal to આ બાજુ સતત 3y माइनस क्या तो से एक्स कॉमन कर लिए तो वाई माइनस से यहाँ थी ये 17y माइनस बी एक्स ने हमें करता बना दिए तो एक्स इक्वल टू 3y माइनस बी है यहाँ बाजू वाई माइनस एक है आप रोमन हवे आ एक्स की कीमत वही पांचवा अपने वीडियो में हम पीछों हवे लगी सो हवे fx is equal to मूल विद्या पे लिखी सु x minus में x minus में upon x minus 3 fx बराबर x minus में upon x minus 3 x की मूल कीमत आपने मुकी है 3y minus में नीचे y minus में आज तो अपन x की जगह आज कीमत मुकी सु આ બાજુ પણ ઉપર નીચે x ની જગ્યાએ x કિંમત મૂકીશું 3y y - a upon y - a minus 2 upon અહીંયા x ની જગ્યાએ મૂકીશું 3y - a upon y - a minus 3 આ રીતે લખીશું f of 3y - a upon y - a y माइनस एक आपने लसा लिए ऊपर और नीचे समान लसा छे लेके उड़ी जैसे तो यहां थी ये 3y माइनस पे है 3y माइनस पे प्रिम नेम आवशे इना नीचे पूरी पूरो लसा छे माइनस पे आ तरफ गुणा से y माइनस एक नीचे 3y माइनस पे इना नीचे पूरे पूरो लसा छे इम नेम आवशे माइनस 3 आखिर को पूरे पूरे गुणा से y माइनस 1 तो यहां 3y माइनस 2 माइनस 2y प्लस 2 से 3y माइनस 2 माइनस 3y प्लस 3 થશે प्लस 2 माइनस 2 उड़ी गया 3y માંથી 2y જશે એટલે એકલો y વસશે નીચે 3y માઈનસ 3y ઉડી ગયા 3 માંથી 2 જશે તો 1 જશે એટલે કે ઇઝ ઇક્વલ ટુ y કહેવાશે ઓકે આપણે જવાબ જો y આવી જાય જવાબ જો y આવે તો આ વ્યાપ્ત વિધિ કહીશું તો જવાબ આપણે y આવી ગયો છે એટલે કે f એ વ્યાપ્ત છે એવું આપણે કહીશું f એ વ્યાપ્ત વિધિ છે ઉપર નીચે જો આ પ્રમાણે એક વખત ફરીથી ઉપર x ની ઘાત હોય નીચે પણ x ની ઘાત હોય તો પણ આપણે આ રીતે આપણે એક એક તને વ્યાપ્ત સાબિત કરવાનો રહેશે આ પ્રમાણે કે કોષ્ટક દોરવાની કે જરૂર નથી હવે આપણે સ્વાધ્યાયના છેલ્લા બે એમસીક્યુ જોઈશું 11 અને 12 f આર થી અને fx બરાબર x ની 4 ઘાત દ્વારા વ્યાખ્યાયિત કરી દીધી છે fx બરાબર x ની 4 ઘાત f આર થી અને ચાર અલગ અલગ ઓપ્શન આપેલા છે f એક એક અને વ્યાપ્ત છે f અનેક એક અને વ્યાપ્ત છે f એક એક છે પરંતુ व्याप्त नहीं
એક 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 પણ નથી અને વ્યાપ્ત પણ નથી આવા અલગ અલગ ઓપ્શન આપેલા છે તો મેં તમને પહેલા પણ આગાઉના લેક્ચરમાં કહેલું છે કે જો f r થી r હોય f r થી r હોય fx બરાબર x ની n ઘાત હોય n જો અયુગ્મ હોય n અયુગ્મ હોય તો એક એક અને વ્યાપ્ત થાય એક એક પણ થાય અને વ્યાપ્ત પણ થશે પણ જો n યુગ્મ હશે n યુગ્મ હશે તો એક એક નથી એક એક નહીં હોય અને વ્યાપ્ત પણ નહીં હોય એક નહીં થાય એક એક નહીં થાય અને વ્યાપ્ત નહીં થાય તો અહીંયા f r થી r fx બરાબર x ની 4 ઘાત છે યુગ્મ ઘાત છે લેકે એક એક પણ નહીં થાય ને વ્યાપ્ત પણ નહીં થાય ઓકે અથવા આપણે જો થોડી બતાવો તો આ રીતે બતાવી શકીશું આ રીતે આપણે લઈ લઈએ ચલો કે ચલો આર થી આર આર થી રાખીએ જીરો નો જવાબ તો જીરો જ આવે જીરો ની ચાર ઘાત એટલે જીરો થશે એક નો જવાબ કેટલો આવે એક આવે એક ની ચાર ઘાત એક જ થશે માઇનસ એક નો જવાબ કેટલો આવે માઇનસ એક ની ચાર ઘાત થાય પ્લસ એક થશે તો માઇનસ એક નો જવાબ કેટલો આવે પ્લસ એક થઈ ગયું અને એક થઈ ગયું એક આ રીતે ઉદાહરણ બતાવી દેવાનું વધારે ઉદાહરણની જરૂર નથી આ પ્રમાણે તો અનેક એક અહીંયા સ્પષ્ટ થઈ ગયું ઓકે વિસ્તારની આપણે વાત કરીએ વિસ્તાર કેટલો થાય ચાર ઘાત છે x ની ચાર ઘાત કેટલી થઈ જશે x ની ચાર ઘાત ગ્રેટર ઇક્વલ 0 થશે એટલે કે fx કેટલા થશે ગ્રેટર ઇક્વલ 0 થવાના આ રીતે ધેરફોર વિસ્તાર આવે કેટલો થઈ જશે 0 થી ઇન્ફિનિટી 0 થી ઇન્ફિનિટી નોટ ઇક્વલ ટુ સમ પ્રદેશ આ નોટ ઇક્વલ ટુ સમ પ્રદેશ કેપિટલ આ ધેરફોર f એક એક નથી એક એક નથી સ્પષ્ટ છે અને વિસ્તાર માટે ઇક્વલ ટુ સબ પ્રદેશ એટલે કે વ્યાપ્ત પણ નથી વ્યાપ્ત પણ નથી તો આન્સર નંબર કયો આવશે આન્સર આવશે એક એક પણ નથી અને વ્યાપ્ત પણ નથી આન્સર આવશે ડી f એક એક નથી એક એક પણ નથી એક એક પણ નથી અને વ્યાપ્ત પણ નથી હવે આપણે લઈશું 12માં નંબરમાં એમસીક્યુ f r થી r fx બરાબર 3x દ્વારા વ્યાખ્યાયિત વિધેય છે અહીંયા પણ ચાર અલગ અલગ ઓપ્શન આપેલા છે f એક એક અને વ્યાપ્ત છે f અનેક એક અને વ્યાપ્ત છે f એક એક છે પરંતુ વ્યાપ્ત નથી f એક એક પણ નથી અને વ્યાપ્ત પણ નથી ઓકે તો મેં તમને કહ્યું તે પ્રમાણે r થી r હોય r થી r હોય અને x ની મહત્તમ ઘાત 1 હોય x ની મહત્તમ ઘાત 1 હોય તો એવું વિધેય થઈ જશે સુરેખ એવું વિધેય થઈ જશે સુરેખ અને સુરેખ વિધેય હંમેશા કેવું હશે સુરેખ વિધેય હંમેશા એક એક અને વ્યાપ્ત હશે એક એક અને વ્યાપ્ત હશે તો આપણે અહીંયા લખી દઈએ એમસીક્યુ છે ગણતરીની તો કોઈ જરૂર નથી તો આપણે લખી દઈએ f r થી r છે તથા f ની f માં તથા વિધેય f માં x ની મહત્તમ ઘાત 1 છે x ની મહત્તમ ઘાત 1 છે therefore f a સુરેખ વિધેય છે therefore f a સુરેખ વિધેય છે એ સુરેખ વિધેય તો હંમેશા એક એક અને વ્યાપ્ત હોય છે સુરેખ વિધેય હંમેશા એક એક અને વ્યાપ્ત હોય છે તો આન્સર આવશે કે f એક એક
અને વ્યાપ્ત છે f એકીક અને વ્યાપ્ત છે ઓકે જો ગણતરીમાં પૂછાય સાબિત કરવાનો ગણતરીમાં પૂછાય તો આપણે જે પ્રમાણે અગાઉ આપતા જોઈએ આ પ્રમાણે સાબિત કરવું પડે fx1 fx2 લઈને x1 x2 સાબિત કરવું પડે એટલે એકીક થઈ જશે પછી જે આપણે y fx લઈને વ્યાપ્ત સાબિત કરીએ છીએ એ પ્રમાણે પણ mcq માં તો ડાયરેક્ટ આપણે સમજી લઈશું કે x ની મહત્તમ ઘાત 1 છે અને r થી r બહુ જરૂરી ધ્યાન આપજો r થી r બહુ જરૂરી તો જ સુલેખ વિધેય આપણે બનશે